કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જશો? તો આજનો છે પ્રધાનમંત્રી જન ધન યોજના વિશેની થોડીક માહિતી, તેના હેતુ જોવાના છે, તેમની યોગ્યતા, તેમના ફાયદાઓ અને બીજી બધી કાર્યપદ્ધતિઓ ઘણી ખરી વિશે ડીપલીમાં આપણે થોડુંક જોવાનું છે. પ્રધાનમંત્રી જન ધન યોજના મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો જે લાલ કલરનું સબસ્ક્રાઈબરનું બટન હશે, સબસ્ક્રાઈબર તો ફ્રી છે, અને બાજુમાં નાના તો બેલ આવશે, તેને પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. શું ટોપિક છે? પ્રધાનમંત્રી જનધન યોજના વિશેની માહિતી. પ્રધાનમંત્રી જનધન યોજનાનો હેતુ શું છે? બેંક ખાતાની સાથે જ લોકોને નાણાંની સવલતો જેવી કે ડેબિટ કાર્ડ, બેન્કિંગ સર્વિસ, થાપણ, નાણાંની લેવડ દેવડ, વીમો, પેન્શન વગેરે પૂરું પાડવા માટેની આ યોજના છે કે પ્રધાનમંત્રી જનધન યોજના. ઉપરાંત પ્રધાનમંત્રી જનધન યોજનાના રાષ્ટ્રીય નાણાકીય સમાવેશ પણ મિશન તેમનો થાય છે. તો હવે જોવાનું છે આપણે તેની યોગ્યતા. પ્રધાનમંત્રી જનધન ખાતાની યોગ્યતા કઈ કઈ છે? પ્રધાનમંત્રી જનધન યોજના વિશે માહિતી. 10 વર્ષથી વધુ વય ધરાવતી કોઈ પણ વ્યક્તિ, કેવું છે? 10 વર્ષથી વધુ ધરાવતી કોઈ પણ વ્યક્તિ આ યોજના હેઠળ બેંક ખાતું ખોલાવી શકે છે. તેના ફાયદો શું છે? જનધન પ્રધાનમંત્રી જનધન યોજનાના તો પ્રધાનમંત્રી જનધન યોજના સાથે સંકળાયેલા લાભો નીચે મુજબ કેટલા છે? તેમાં જમા રાશિ ઉપર વ્યાજ મળે છે. જમા રાશિ પર જે બેંક નક્કી કરે છે તેનું જેટલું આપણે રાશિ હોય તેનું વ્યાજ મળે છે, બેંક આપે છે. 1 લાખ રૂપિયાનું દુર્ઘટના વીમો કવચ આપે છે. પ્રધાનમંત્રી જનધન યોજનામાં 1 લાખ રૂપિયાનું દુર્ઘટના વીમો કવચ આપે છે. તેમાં 3 નંબર, કોઈ ન્યૂનતમ બેલેન્સની જરૂર નથી. 0 બેલેન્સ હોય તો પણ તેમાં ખાતું ખોલી શકે છે. ન્યૂનતમ બેલેન્સની તેમાં જરૂર નથી. તેમ છતાંય તેમાં રૂપે કાર્ડની પણ મદદથી રકમ ઉપાડવા માટે થોડીક રકમ જમા રાખવા માટે આવે છે. એ માટે હિતાવહ છે. તમે પણ થોડીક 200, 500, 1000 તમારી મિનિમમ એટલી રકમ હોય તો તમારે ક્યારેક જરૂર પડી હોય તો તમે ઉપાડી શકો છો. 4 નંબર, ₹30,000નું જીવન વીમા કવચ પણ આપવામાં આવે છે. કેટલા એમાં પ્રધાનમંત્રી જનધન ખાતામાં કેટલા રૂપિયા સુધીનું જે વીમા કવચ આપવામાં આવે છે? તો ₹30,000 સુધીનું જીવન વીમા કવચ આપવામાં આવે છે. 5 નંબર, ભારતભરમાં સહેલાઈથી રકમ ટ્રાન્સફર પણ થઈ શકે છે. આ યોજનાથી ભારતભરની અંદર ગમે ત્યાં યોજનાનું સરભર પણ કરી શકાય છે. 6 નંબર, સરકારી યોજનાનો લાભાર્થીઓને તેમના આ ખાતામાં સીધા લાભો જમા કરવામાં આવશે. તેમાં જે લાભ મળે છે તેના સીધા તેમાં સરકારીના લાભ ગમે કોઈ બી મળે છે, આપણને કોઈ બી દુર્ઘટના કોઈ બી વસ્તુ મળે છે તો ડાયરેક્ટ આ ખાતાની અંદર જમા કરી દેવામાં આવે છે. 7 નંબર, 6 મહિના સુધી ખાતામાં સંતોષજનક લેવડ દેવડ પછી ઓવરડ્રાફ્ટની પણ સુવિધા આપવામાં આવે છે. તેમાં સંતોષજનક લેવડ દેવડ કરી હોય, મિનિમમ કરી હોય, તેનું કેન્દ્રની મર્યાદા હોય એ પ્રમાણે કરી હોય તો તેમને ઓવરડ્રાફ્ટની સુવિધા પણ તેમાં આપવામાં આવે છે. ત્યાર પછી પેન્શન તથા વીમાની સુવિધા પણ મળી શકે છે. તેમાં પેન્શન જે આપણે ખાતામાં મળતું હોય છે, કેટલા વર્ષ નક્કી કરે, 65 વર્ષે, 60 વર્ષે તમે પેન્શન થતા હોય છો. પીએફ તમારે જે બી રકમ થતી હોય છે તેમાં આ રકમની અંદર પ્રધાનમંત્રી જનધન ખાતામાં યોજનામાં જમા થતી હોય છે. હવે આપણે જોઈએ તેની કાર્યપદ્ધતિઓ. તેમની કાર્યપદ્ધતિ કેવી હોય છે? તો પ્રધાનમંત્રી જનધન યોજનામાં ખાતું ખોલાવવા માટેની નીચે મુજબની દસ્તાવેજની જરૂર છે. કયા કયા દસ્તાવેજો ખૂબ જ ઉપયોગી છે? તો તેમાં આધાર કાર્ડ હોય તો પણ ચાલે, બીજા કોઈ પણ દસ્તાવેજની જરૂર નથી. એક આધાર કાર્ડ હોય તો પણ ખાતું ખોલી શકાય છે. 2 નંબર, સરનામા બદલવા ગયું હોય તો હાલના સરનામાનું પ્રમાણપત્ર જરૂરી છે. તેમાં હાલના પ્રમાણપત્રમાં શું હોય છે? લાઇટ બિલ હોય છે, વેરા બિલ હોય છે, તેનો દસ્તાવેજની ઇન્ડેક્સની કોપી હોય છે. ગમે તે કોઈ બી તમે દસ્તાવેજ તરીકે તેમાં આપી શકો છો. ત્યાર પછી 3 નંબર, જો આધાર કાર્ડ ન હોય તો નીચે મને જણાવેલા સરકારી દસ્તાવેજ પૈકી કોઈ પણ એક આધાર કાર્ડ તમારી પાસે નથી, મિનિમમ ન હોય, કોઈને કંઈ દુવિધા હોય તો પણ ન નીકળ્યું હોય તો તેમાં 1 નંબર, મતદાન ઓળખપત્ર હોય તો ભાઈ ચાલે છે. 2 નંબર, ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો ભાઈ ચાલે. 3 નંબર, પાન કાર્ડ હોય તો પણ ચાલે, પાસપોર્ટ હોય તો પણ ચાલે, નરેગા કાર્ડ હોય તો પણ ચાલે છે. બીજી એક નોંધ પણ આમાં કીધી છે કે આ દસ્તાવેજમાં જો અરજદારનું સરનામું હોય તો આ ઓળખપત્ર તેમજ સરનામા પુરાવા તરીકે કાર્ય કરશે. 4 નંબર,
જો કોઈ વ્યક્તિ પાસે ઉપર જણાવેલા દસ્તાવેજો ન હોય તો બેંક દ્વારા ઓછા જોખમવાળી વર્ગ માટે ગેજેટ અધિકારી દ્વારા જારી કરેલ પત્ર, જેમાં વ્યક્તિનો ફોટો પણ પ્રમાણપત્ર કરેલ હોય તેવા કોઈ પણ દસ્તાવેજથી ખાતું ખોલાવી શકાય છે. તેનું અમલીકરણ ક્યારે આવ્યું છે? પ્રધાનમંત્રી જનધન ખાતાનું કઈ કઈ જગ્યાએ છે સંસ્થાઓનું? તે રાષ્ટ્રીયકૃત છે અને જાહેર ક્ષેત્રની બેંકોની શાખાઓ, સહકારી બેંકોની શાખાઓ, બેંક મિત્ર, વ્યવસાય પ્રતિનિધિત્વ વગેરે મારફતે આ યોજનાનો અમલ કરવામાં આવશે. તો કેવો લાગ્યો પ્રધાનમંત્રી જનધન ખાતાનો તમને યોજનાનો વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.